हेलो स्टूडेंट्स, वेलकम बैक टू शांडे पनी एजुकेशनल एकेडमी। चलो गया वीडियो में आपणे जे आपणो पोयम छे तेनो अभ्यास करेलो हतो। आजेनी एक्सरसाइज आपणे चालू करिए। तो आपणे पहली एक्सरसाइजनो अभ्यास करिए। शुं नाम छे पहली एक्सरसाइजनु? व्हाट डीड यू लर्न। तेमां बे एक्सरसाइज छे, करेक्ट ऑप्शन वाली अने क्वेश्चन आंसर वाली। ते बेनो आजे आपणे अभ्यास करीशुं। आपणे एकवार पोयम फरी जोई लईए। आपणी पोयम शुं हती? सो बिग, એટલે કે ઘણું મોટું। એમાં આપણે ડાયનેસવરની વાત કરી કે ડાયનેસવર ઘણા સમય પહેલાની વાત છે, તે ખૂબ જ મોટો ડાયનેસવર હતો, એટલે કે ઘણા મોટા મોટા ડાયનેસવર જોવા મળતા। એની જે આંખ હોય છે તે કેવી હોય છે? બિલાડ બોલ્સ જેવી। ત્યાર પછી એનું જે પેટ હોય છે તે પેટ કોના જેવું હોય છે? ગેરેજ જેવું। આપણે જે રીતે ગેરેજમાં કાર એવું પાર્ક કરીએ છીએ, તો એવી રીતના જે ગેરેજ હોય તેનું પેટ કેવું છે? ગેરેજ જેવું, ખૂબ જ મોટું છે। એની પાસે હમ્પિંગ બેગ, એની જે હમ્પ છે તે કેવી છે? ખૂબ જ મોટી છે અને ખૂબ જ પહોળી છે। અને એની જે ગરદન છે તે ખૂબ જ લાંબી છે। અને જેણે પોયમ લખી છે તે શું કહે છે કે ઘણી ખુશી છે કે જે આ ડાયનેસોર હતા તે ઘણા વર્ષો પહેલાં હતા, હવે આજે ડાયનેસોર જોવા મળતા નથી। બરાબર છે? ચલો હવે આપણે એની એક્સરસાઇઝ જોઈએ। નંબર વન, टीक राइट द करेक्ट ऑप्शन टू कम्प्लीट द फॉलोइंग सेंटेन्स। अपन अहे क्वेश्चन आपेला है तना थ्री ऑप्शन आपेला है, यहाँ जो राइट ऑप्शन होना पर आप टीक मार्क करवानु छे। ओके, चलो क्वेश्चन नंबर वन, ध डायनेसोर एंड एनसाइट बीस्ट मीन्स શું આવશે? ધ ડાયનેસોર વોઝ વેરી ઓલ્ડ, ધ ડાયનેસોર વોઝ ફોન્ડ ઓફ અ લોંગ ટાઈમ અગો, The dinosaur was a very huge beast. તો શું આવશે? The dinosaur was found a long time ago. એ આવશે, બરાબર, નંબર એક આવશે। ચલો ત્યાર પછી સેકન્ડ ક્વેશ્ચન વાંચીએ। His stomach a garage means શું આવશે? The dinosaur stomach is huge, the dinosaur stomach is full of cars, the dinosaur stomach is dirty। તો શું આવશે? The dinosaur stomach is huge। ઓકે, ચાલો ત્યાર પછી answer the following question। અહીંયા આપણને જે બે ક્વેશ્ચન આપેલા છે તે ક્વેશ્ચનના આન્સર લખવાના છે। ચાલો ક્વેશ્ચન નંબર વન, क्वेश्चन शू है? हाउ डज ध पोएट डिस्क्राइब ध डायनेसोर, के पोए डायनेसोर डिस्क्राइप्शन केवी रीतना करेलू है? तो चलो जवाब जो है, हूँ बोलू छू, तमारे नोटबुक में कॉपीज करवानी छे। ध पोएट डिस्क्राइब दैट ध डायनेसोर वोज एन इन्साइट बीस्ट वेरी लार्ज, हिज आईस वेर बिलार्ड बॉल्स, His stomach was a garage, his neck was as long as Friday, and also he had a huge and humping back। Okay, આ થઈ ગયો આપણો પહેલા ક્વેશ્ચનનો આન્સર। સેકન્ડ ક્વેશ્ચન, એક્સપ્લેન ધ ફોલોઈંગ લાઇન્સ ફ્રોમ ધ પોયમ। અહીં જે બે લાઇન આપેલી છે પોયમની, તે બે લાઇનને આપણે એક્સપ્લેન કરવાની છે, એટલે કે સમજાવવાની છે। લાઇન શું છે? આઈ એમ ગ્લેડ હી લીવ સો લોંગ અગો એન્ડ ડઝન્ટ લીવ ઇન માય ડે। તો ચાલો આપણે એનું એક્સપ્લેનેશન જોઈએ। ઇન ધીસ લાઇન્સ ધ પોએટ શે ધેટ હી હેડ અ ગ્લેડ બીકોઝ ધ ડાયનેસોર વેર લીવ સો લોંગ અગો નોટ નાવ। Today, when poet lived, the dinosaur could not be there, so the poet feel happy। Okay, આ થઈ ગયા આપણા બંને ક્વેશ્ચનના આન્સર। ત્યાર પછીની એક્સરસાઇઝ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું।